गुड मॉर्निंग विद्यार्थी मित्रों, हूँ पटेल नीलम, दी आदर्श हाईस्कूल में तमारू स्वागत करू छू। धोरण 11 विषय आंकड़ा शास्त्र, जेमा चेप्टर 3 मध्यवर्ती स्थितिना माप। एमा सौ प्रथम अर्थ। जुदा जुदा आवृत्ति वितरणों माटे दोरेला मोटा भागना आलेखों में आपणे एक सामान्य तरह जोई शकीए कि चलनी किमतों कोई विशिष्ट केंद्रीय किमतनी आसपास संकलित थाय छे। कोई पण एक केन्द्र बिंदु होय एनी जोड़े बधी किमतों संकलित थई जाय छे। माहितीना आ लक्षणने मध्यवर्ती स्थिति कहेवाय छे। जे केंद्रीय किमतनी आसपास चलनी किमतों संकलित थाय छे ते किमतने मध्यवर्ती स्थितिनुं माप अथवा सरेराश कहेवामां आवे छे। हवे छे सारा मध्यवर्ती स्थितिना मापना लक्षणों। नीचेना लक्षणों धरावती सरेराशने आदर्श सरेराश कही शकाय छे। जेमा पहेलुं તે સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત અને ચોક્કસ હોવી જોઈએ। તે કેવી હોવી જોઈએ? તે સ્પષ્ટ વ્યાખ્યાયિત અને ચોક્કસ હોવી જોઈએ। બીજું, તે સમજવા માટે તેમજ ગણતરી કરવા માટે સરળ હોવી જોઈએ। તે સમજવામાં સરળ અને ગણતરીમાં પણ સરળ હોવી જોઈએ। ત્રીજો, તે માહિતીના બધા જ અવલોકનો પર આધારિત હોવી જોઈએ। બધા જ અવલોકનોને આધારિત હોવી જોઈએ। ચોથો, વિશેષ પેજી ક્રિયાઓ માટે તે અનુકૂળ હોવી જોઈએ કે જેના લીધે આપણે કોઈ પણ પેજી ક્રિયા પણ કરી શકીએ। પાંચમો, તે સ્થિર માપ હોવો જોઈએ, તેમાં કોઈ પણ પરિવર્તન ન થવા જોઈએ। એટલે કે એક જ સમષ્ટિમાંથી સમાન કદના જુદા જુદા નિર્દેશો લેવામાં આવે તો દરેક નિર્દેશમાંથી મળતી સરેરાશની કિંમત લગભગ સમાન હોવી જોઈએ। છઠ્ઠો, કેટલાક અતિ મોટા અથવા અતિ નાના અવલોકનોની તેના પર વધુ પડતી અસર ન થવી જોઈએ। એના પછી સમાંતર મધ્યક। સૌ પ્રથમ એનો અર્થ। બધા અવલોકનોના સરવાળાને અવલોકનોની કુલ સંખ્યા વડે ભાગવાથી મળતી કિંમતને સમાંતર મધ્યક અથવા મધ્યક તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે। સમાંતર મધ્યકમાં શું હોય છે? આપણને જે અવલોકનો આપ્યા હોય તેમનો સરવાળો અને અવલોકનોની કુલ સંખ્યા વડે એને ભાગવાથી જે કિંમત આપણને મળે છે એને આપણે સમાંતર મધ્યક અથવા મધ્યક તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે। ચલ એક્સના સમાંતર મધ્યકને સંકેતમાં એક્સ બાર વડે દર્શાવવામાં આવે છે। એના પછી મધ્યકની ગણતરી, જેમાં સૌ પ્રથમ અવર્ગીકૃત માહિતી માટે ધારો કે માહિતીમાં એન અવલોકનો એક્સ વન એક્સ ટુ ડેશ ડેશ એક્સ એન છે તો સમાંતર મધ્યક એક્સ બાર એક્સ વન પ્લસ એક્સ ટુ પ્લસ ડેશ ડેશ પ્લસ એક્સ એન બટે એન, એટલે કે એનો સૂત્ર શું થઈ જશે? બરાબર સિગ્મા એક્સ બટે એન, જ્યાં સિગ્મા એક્સ એ શું છે? એક્સનો સરવાળો અને એન બરાબર અવલોકનોની સંખ્યા। એના ઉદાહરણ સ્વરૂપે આપણે ઉદાહરણ નંબર 1 જોઈએ। નીચેની માહિતી એક ગેરેજમાં દરરોજ સમારકામ કરેલા સ્કૂટરોની સંખ્યા દર્શાવે છે। રોજના સમારકામ કરેલા સ્કૂટરોની સંખ્યાનો મધ્યક શોધો। આપણને એનો મધ્યક શોધવાનું છે। આપણને રકમ કેટલી આપી છે? 7, 13, 4, 8, 6, 9, 10 અને 4 આપી છે। એન બરાબર 8, આપણને અવલોકનોની સંખ્યા કેટલી આપી છે? 8 આપી છે। હવે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એક્સ બટે એન બરાબર
सात प्लस तेर प्लस चार प्लस आठ प्लस छ प्लस नौ प्लस दस प्लस चार केटलू थई जशे एकसठ बटे एन केटलू छे आपणने आठ तो एकसठ बटे आठ बराबर सात पॉइंट बासठ पांच थाय छे एटले के सात सात पॉइंट त्रेसठ थई जाय छे। आम गेरेजमां दररोजना समारकाम करेला स्कूटरोनो मध्यक सात सात पॉइंट त्रेसठ थाय छे। एना पछी छे एनी टूंकी रीत। जो अवलोकनोनी किंमतो खूब मोटी होय तो धारेल मध्यक एनो उपयोग करीने गणतरी सरळ बनावी शकाय छे। जो आपणने अवलोकनोनी संख्या खूब ज मोटी आपी होय तो आपणने ए नो मध्यक धारीने आपणे एनी गणतरी सरळ बनावी शकीए। ए कोई एक एवो अचल छे के जे बधा अवलोकनोना मध्यकनी आसपास होवुं जोईए इच्छनीय छे। ते बधा अवलोकनोनी किंमतोनी वच्चे ज होवो जोईए। एनाथी नानो पण ना अने एनाथी मोटो पण ना होय। अवलोकनोमांथी धारेल मध्यक ए बात करवामां आवे अने तेना तफावतने आपणे डी वडे दर्शावामां आवे छे। एनो सूत्र एक्स बार बराबर ए प्लस सिग्मा डी अपॉन एन। ए बराबर शू थाय छे धारेल मध्यक अने सिग्मा डी बराबर डी नो सरवाळो। एन बराबर आपणने खबर छे अवलोकनोनी संख्या। एना पछी वर्गीकृत माहिती माटे असतत आवृत्ति वितरण माटे धारो कि आपेल माहितीमां अवलोकनो आपणने एक्स वन एक्स टू माटेनी आवृत्ति आपणने अनुक्रमे केटली आपी छे एफ वन एफ टू आपेली होय त्यारे कयो सूत्र वापरवानुं। मध्यक एक्स बार बराबर बधा अवलोकनोनो सरवाळो अने बटे अवलोकनोनी कुल संख्या। एने आपणे संकेतमां सिग्मा एफ एक्स इंटू सॉरी सिग्मा एफ एक्स भागाकारमां एन। एना पछी टूंकी रीत। एनी अगाउ अवर्गीकृत माहिती माटे दर्शावेल पद्धति मुजब गणतरी सरळ बनावा माटे धारेल मध्यक एनी अनुकूळ किंमत पसंद करी शकाय छे अने अवलोकनोने एमांथी तफावत मेळवी शकाय छे एक्समांथी बात करीने। उपरांत जो आ तफावतनो कोई सामान्य अवयव सी होय तो बधा तफावतने सी वडे भागवाथी आપણને ગણતરીને વધુ સરળ બનાવી શકાય છે। જો તફાવત સરખા સમાન હોય કે બે રકમો વચ્ચે જો તફાવત સરખો હોય તો આપણે સી વડે એને સરળ બનાવી શકાય છે। એનો સૂત્ર મધ્યક એક્સ વાર બરાબર એ પ્લસ સિગ્મા એફ ડી ભાગાકારમાં એન ગુણે સી। પછી શું છે સતત આવૃત્તિ વિતરણ માટે જ્યારે આપણે માહિતીનું રૂપાંતરણ સતત આવૃત્તિ વિતરણમાં કરીએ છીએ ત્યારે દરેક આવૃત્તિ તે વર્ગમાં આવતા અવલોકનોની સંખ્યા દર્શાવે છે પરંતુ તે વર્ગમાં આવતા અવલોકનોની કિંમત આપણે જાણતા નથી તેથી તે વર્ગની દરેક કિંમત માટે પ્રતિનિધિ સ્વરૂપે તે વર્ગની મધ્ય કિંમત લેવામાં આવે છે। दाखला तरीके धारो कि अनिवारक वर्ग जीरो थी पांचनी आवृत्ति सात है। आ सात अवलोकनोनी साची किंमत आपणे जाणता नथी। ते वर्गना बधा ज सात अवलोकनो माटे मध्य किंमत 2.5 धारवामां आवे छे ज्यां तेमनी साची किंमत जीरो थी पांच सुधीनी कोई पण संख्या होई शके छे। दरेक वर्गनी मध्य किंमतने चल एक्सनी किंमतो तरीके लईने असतत आवृत्ति निवारण वितरण माटे अगाउ वर्णन करेल रीतना उपयोगथी मध्यक मेळवी शकाय छे। एनो सूत्र एक्स बार बराबर ए प्लस सिग्मा एफ डी भागाकारमां एन गुणे सी ज्यां ए बराबर धारेल मध्यक अने सी बराबर तफावत एटले के एक्स माइनस एनो सामान्य अवयव डी बराबर एक्स माइनस ए भागाकारमां सी एफ बराबर मध्य किंमत एटले के एक्स धरावता वर्गनी आवृत्ति
एन बराबर अवलोकनोनी कुल संख्या थई जाय छे। एना पछी शू छे मध्यकना लाभ अने गैरलाभ। नीचेना लाभों ने कारणे मध्यक ए मध्यवर्ती स्थितिनो सौथी प्रचलित माप छे। एना लाभ हवे आपणे जोईए। पहेलो, તે ચોક્કસ રીતે વ્યાખ્યાત થયેલ છે તેનું એક નિશ્ચિત ગાણિતિક સૂત્ર છે। જે મધ્યક છે એ ચોક્કસ રીતે વ્યાખ્યાયિત થયેલ છે અને તેનું એક ચોક્કસ સૂત્ર પણ છે। તે સમજવા માટે તેમજ ગણતરીમાં સરળ છે। તે બધા જ અવલોકનો પર આધારિત છે। વિશેષ પેજી ક્રિયાઓ માટે તે અનુકૂળ હોય છે। તે પ્રમાણમાં વધુ સ્થિર માપ છે। આનો અર્થ એ છે કે એક જ સમષ્ટિમાંથી લીધેલા સમાન કદના નિર્દેશોના મધ્યકોમાં પ્રમાણમાં ઓછું વિચલન હોય છે। મધ્યકની ગણતરીમાં બધો અવલોકનોનો સરખો મહત્વ આપવામાં આવે છે। એના પછી ગેરલાભ। પહેલો, તેના પર અતિ મોટા અને અતિ નાના અવલોકનોની અસર વધુ પડતી થાય છે, વધુ અસર જોવા મળે છે। ખુલ્લા છેડાવાળા ધરાવતી માહિતી માં તેની ગણતરી કરી શકાતી નથી, મુશ્કેલ થઈ જાય છે। ત્રીજો, આલેખ વડે અથવા નિરીક્ષણ વડે તેની ચોક્કસ કિંમત મેળવી શકાતી નથી। ચોથો, જો અમુક અવલોકનો ખૂટતા હોય તો મધ્યકની ચોક્કસ કિંમત શોધી શકાતી નથી। પાંચમો, સરેરાશની આસપાસ સમાન રીતે વિતરિત ન થયેલ માહિતી માટે મધ્યક આપેલ માહિતીનું એટલું સારું પ્રતિનિધિત્વ ધરાવતું નથી। છઠ્ઠું, જો અવલોકનોનું મહત્વ જુદું જુદું હોય તો સરેરાશ તરીકે મધ્યકનો ઉપયોગ કરવો યોગ્ય નથી। હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય 3.1 ના દાખલો જોઈશું।